આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે અમદાવાદ જિલ્લાના વિવિધ હેરિટેજ અને પ્રવાસન સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. 21 જૂન 2019 ના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી અમદાવાદમાં સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે થનાર છે, ત્યારે પૂર્વ તૈયારીના ભાગરૂપે રાજ્યવેરા કમિશનર આયુક્ત શ્રી પીડી વાઘેલાની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિક્રાંત પાંડે તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ બાબુની વિશેષ ઉપસ્થિતિમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. શ્રી પીડી વાઘેલાએ જણાવ્યું હતું કે આ વર્ષે ગુજરાતમાં 1.5 કરોડ લોકો યોગ દિવસની ઉજવણીમાં જોડાય તેવું સરકારશ્રીનું આયોજન છે. ભારત સરકારના આયુષ વિભાગ દ્વારા નક્કી કરાયેલા ધારા ધોરણ મુજબ યોગ દિવસની ઉજવણી રાજ્યભરમાં થશે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ રાજ્યના વિવિધ પ્રવાસન સ્થળોએ પણ ઉજવાશે. અમદાવાદ જિલ્લાના વિવિધ હેરિટેજ અને પ્રવાસન સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. એમાં અલગ અલગ સમાજ, અલગ અલગ એનજીઓઝ, અલગ અલગ સંસ્થાઓ સાથે અમે એમાં સંકલન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર ડોક્ટર વિક્રાંત પાંડે અમદાવાદ જિલ્લાની યોગ દિનની ઉજવણી માહિતી આપતા જણાવ્યું હતું કે અમદાવાદ જિલ્લામાં અંદાજે 15 લાખ જેટલા લોકો યોગ દિવસની ઉજવણીમાં જોડાશે. અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે રાજ્યકક્ષાની યોગ દિવસની ઉજવણીની તડામાર તૈયારીઓ હાલ ચાલી રહી છે. આ ઉજવણીમાં શહેરના મહાનુભાવો, શ્રેષ્ઠીઓ, શૈક્ષણિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ, ધાર્મિક સંગઠન અને વ્યાપારિક સંગઠનો સહિત 20,000થી વધુ શહેરીજનો જોડાશે, તો સાથે સાથે તાલુકા કક્ષાએ પણ યોગ દિનની ઉજવણી થશે. આ સમીક્ષા બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી મેહુલ દવે સહિત અમદાવાદ મહાનગરપાલિકાના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આપણે આ વર્ષે રાજ્ય સરકારે નક્કી કર્યું છે કે આપણા ગુજરાતના જેટલા હેરિટેજ પ્લેસીસ છે, એટલે ટુરિઝમ પ્લેસીસ છે કે રિલિજિયસ પ્લેસીસ છે, એ પ્લેસીસ ઉપર પણ એ રીતે યોગાના આપણે આ સેશન ગોઠવવા કે જેથી કરીને એ જગ્યાઓને પણ વિશ્વમાં પ્રસિદ્ધિ મળે અને એના ફોટોગ્રાફ્સ બનશે, એના વિડીયોગ્રાફી બનશે અને એના અનુસંધાને ગુજરાતની અંદર લગભગ 100થી વધારે જેટલી જગ્યાઓ ઉપર પણ આપણે ઇન્ટરનેશનલ યોગા ડેની આપણે ઉજવણી કરીશું. દાખલા તરીકે એક આપને દાખલો આપું છું કે સોમનાથ ટેમ્પલ છે તો તેના. નિશા રાજપૂત, આઝાદ ન્યૂઝ, અમદાવાદ.